સુરત શહેરમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે 19 એપ્રિલના રોજ ઉધના રેલવે સ્ટેશન નજીક એક યુવકની હત્યાની ઘટના બની હતી. આ ઘટનામાં કાકા દ્વારા જ ભત્રીજાની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. તો બીજી તરફ પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરત ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના રેલવે સ્ટેશનની સામેના રોડ પર 19 એપ્રિલના રોજ બપોરના સમયે એક હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં અનિલ નામના વ્યક્તિની હત્યા થઈ હતી. અને અનિલ નામનો વ્યક્તિ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના રેલવે સ્ટેશનની સામેના રોડ પર 19 એપ્રિલના રોજ બપોરના સમયે એક હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં અનિલ નામના વ્યક્તિની હત્યા થઈ હતી. અને અનિલ નામનો વ્યક્તિ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. અને અનિલ ઉધના વિસ્તારમાં ખરીદી કરવા ગયો હતો, ત્યારે બે વ્યક્તિઓ રાજુ જગદેવ અને સુરેશ જગદેવ બંને અનિલ પાસે આવ્યા હતા અને અનિલને ચપ્પુ માર્યો હતો. આ ઘટનામાં એણે ગંભીર ઈજાઓ થતાં તેનું મોત થયું હતું. આ બાબતે પોલીસ દ્વારા અનિલના સંબંધીઓને નિવેદન લઈ સમગ્ર મામલે ફરિયાદ લેવામાં આવી છે અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જૂની અદાવતમાં આ હત્યાની ઘટના બની હતી, જ્યારે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ કરીને અનિલની હત્યા કરનારા બે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તારીખ 19 એપ્રિલના રોજ બપોરે લગભગ 2:45ના સુમારે ઉધના રેલવે સ્ટેશન MG રોડ નંબર 1 પાસે એક યુવક કે જેની ઉંમર 23 વર્ષ છે અને જેનું નામ અનિલ સંજયભાઈ નિકમ છે, તેની બે શખ્સોએ રિક્ષામાં આવી અને હત્યા કરેલી હતી. ત્યારબાદ તપાસમાં એ વાત સામે આવી કે આ બધા અંદર સંબંધી થતા હતા અને જે હત્યા કરનાર છે એ સુરેશ આનંદભાઈ જગદેવ અને જય રાજુભાઈ જગદેવ, એ બંને પણ પાછા સગા કાકા ભત્રીજા છે. આ લોકોએ કોઈ પારિવારિક અગાઉનો જે ઝઘડો હતો એના ભાગરૂપે જ તે વેર રાખી અને આ અનિલ નિકમની હત્યા કરેલી છે. આરોપીઓ ત્યારબાદ ભાગી ગયા હતા, તો એમનું જુદી જુદી ટીમો બનાવી અને મોબાઈલ અને અન્ય સર્વેલન્સના આધારે શોધખોળ કરવામાં આવી અને ગઈકાલે તારીખ 20 એપ્રિલના રોજ રાત્રે 21:00 વાગે બંને આરોપીઓને ગોડાદરા વિસ્તારમાંથી પકડી પાડી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, H24 ન્યૂઝ, સુરત.